ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ચુંટણી સર્કલ ખાતે ચૂંટણી કાર્યાલયના પ્રારંભ વેળાએ પૂર્વ મંત્રી તારાચંદભાઈ છેડા, ભુજના ધારાસભ્ય ડોક્ટર નિમાબેન આચાર્ય અને જિલ્લા ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા કાર્યકર્તાઓ વિનોદ ચાવડાને જંગી બહુમતી ચૂંટી કાઢવા માટે આભાર વ્યક્ત કર્યો હતો. કચ્છ લોકસભાની બેઠક પર ચૂંટણી પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે આજે ભાજપના ઉમેદવાર સાંસદ વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયનું ભુજ ખાતે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. ભુજના જુબેલી સર્કલ ખાતે વિરામ હોટલની સામે સુવિધાસભર ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદઘાટન પ્રસંગે જિલ્લા ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલ, માજી રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડા, ભુજના ધારાસભ્ય ડોક્ટર નિમાબેન આચાર્ય, જિલ્લા ભાજપના મહામંત્રી અનિરુદ્ધભાઈ દવે, ભુજ નગરપાલિકાના અધ્યક્ષ લતાબેન સોલંકી સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ભુજ શહેરમાંથી ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ ચૂંટણી કાર્યાલયને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં જિલ્લા ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલે ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકતા જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફી વાતાવરણ પ્રસ્થાપિત થઈ રહ્યું છે અને ફરી એક વખત સત્તાના સૂત્રો નરેન્દ્ર મોદીની સરકાર સંભાળનાર છે. ત્યારે આપણે કચ્છની બેઠક ગઈ વખતે જે જંગી બહુમતીથી ચૂંટી કાઢી હતી એ જ પ્રમાણે આ વખતે તેમનું પુનરાવર્તન કરી અને એથી વધુ બહુમતીએ જંગી બહુમતીથી વિનોદ ચાવડાને વિજય અપાવી અને કમળરૂપી પુષ્પ દિલ્હી મોકલીએ તેવી અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે વિધિવત રીતે ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે ભાજપના ઉમેદવાર અને સાંસદ વિનોદ ચાવડાને ચૂંટણી કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી અને સાથોસાથ જંગી બહુમતીથી ચૂંટી કાઢવા માટેનો વિશ્વાસ પણ સંપાદન કરવામાં આવ્યો હતો. માજી રાજ્યમંત્રી તારાચંદ છેડાએ પોતાના પ્રાસંગિક ઉદબોધનમાં વિનોદભાઈ ચાવડાએ કરેલા કાર્યોને યાદ કરી અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે અનેકવિધ વિકાસના કામો અને યોજનાઓ પ્રસ્થાપિત કરી છે તેને યાદ કરી અને ભાજપને બહુમતીથી ચૂંટી કાઢવા માટે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે અનેક વક્તાઓએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં વિનોદ ચાવડાને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. કચ્છનું પાટનગર છે અને આખા જિલ્લાનું વડું મથક છે. ત્યારે આજે આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે ભારતમાં લોકસભાની ચૂંટણી લડાતી ત્યારે કચ્છમાં વિનોદભાઈને પાર્ટી જ્યારે ભરોસો મૂક્યો છે અને 5 વર્ષ જે એનો કામગીરીના આધાર ઉપર ફરી પાછું 5 વર્ષ માટે કામગીરી કરવાની તક મળશે ત્યારે આજે ભુજ શહેર સંગઠન કાઉન્સિલરો વિવિધ મોરચાના સૌ હોદ્દેદારો અને ઉત્સાહભેર ભુજ શહેરની જે રીતે ગયા 5 વર્ષ પહેલાં લીડ હતી અને ત્યાં અનેક લીડ વધશે અને જે બને નેતૃત્વ ભારતનો આદરણીય નરેન્દ્રભાઈનું લોકોએ જોયું, વિનોદભાઈનું કામગીરી જોઈ, આ બંને લક્ષ્ય રાખીને અનેક પ્રકારના ભાથા કામગીરીના આધાર ઉપર લોકોની નાનાથી છેવાડાના માણસ સુધી અનેક યોજનાઓ દ્વારા લાભિત થયા છે અને દેશની સાખ જ્યારે રાષ્ટ્રીય લેવલ ઉપર આદરણીય નરેન્દ્રભાઈ વધારી છે ત્યારે આધાર ઉપર એના મતદાન લોકો કરવા મથી રહ્યા છે અને લોકોનો સ્વયંભૂ ઉત્સાહ છે કે આવું નેતૃત્વ વખો વખત ના મળતું હોય અને આ નેતૃત્વને ફરી 5 વર્ષ માટે આદરણીય નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે આદરણીય પ્રતિનિધિ વિનોદભાઈને ભુજ શહેર કચ્છ જિલ્લો વધારે વધારે મતદાન આપવા આ પ્રયત્ન કરી રહ્યા છે અને આમાં સફળ પણ છે અને જે રીતે ઉત્સાહ જોઈએ છે ત્યારે આપણે એવું લાગે છે કે ચોક્કસ જે ગયા વખતે લીડ હતી એનાથી સવાઈ લીડથી જીતશે એવી આશા છે.